આજના વિડીયોની અંદર દોસ્તો હું તમને જબરજસ્ત રીતે બેવફા માટેનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડવાનો છું દોસ્તો। માત્ર ફોટો ચેન્જ કરી અને તમે સ્ટેટસ બનાવી શકશો દોસ્તો। અને ફોટા ઉપર ઓલરેડી ઇફેક્ટ આપણે લાઇટિંગ ઇફેક્ટને બધું લગાવીને આપ્યું છે દોસ્તો। કોઈ પણ છેડછાડ કરવાની જરૂર પડતી નથી। અને અલાઇટ મોશનની અંદર આપણે ફૂલ પ્રોજેક્ટ કઈ રીતના એડ કરો, કઈ રીતના ફોટો ચેન્જ કરો તે બધું વિડીયોની અંદર શીખવાડતા હોય છે। તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે બધા વિડીયોની અંદર માત્ર ફોટો ચેન્જ કરીને તમને સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડી દેતા હોઈએ છીએ। તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કર્યું તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરી લો દોસ્તો। ત્યાં તમને ફૂલ ડેમો વિડીયો જોવા મળી જશે। તો સૌપ્રથમ આપણે ડેમો વિડીયો બતાવી દઈએ, ત્યાર બાદ દોસ્તો અલાઇટ મોશનની અંદર ફૂલ પ્રોજેક્ટ કઈ રીતના એડ કરો તે બધું વિડીયોની અંદર બતાવી દઈએ। તો વિડીયો સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોતા રહેજો। તો સૌપ્રથમ ડેમો વિડીયો જોઈ લો દોસ્તો। ડેમો વિડીયોની અંદર જોઈએ છે તેવું સ્ટેટસ બનાવવા માટે ડિસ્ક્રિપ્શનમાં દોસ્તો તમને ફૂલ પ્રોજેક્ટની લિંક મળશે, તેના પર ક્લિક કરશો। ત્યારબાદ આ રીતના વેબસાઇટની અંદર ઓપન થઈને આવી જશો। ત્યારબાદ દોસ્તો તમારે નીચેની સાઈડ સ્ક્રોલ કરશો, ત્યારબાદ દોસ્તો તમને આપણે નીચેની સાઈડ આવી જવાનું રહેશે। તમે જેવા નીચેની સાઈડ આવશો ત્યારબાદ દોસ્તો તમને ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે। તો આપણે તમારે નીચેની સાઈડ આવી જવાનું રહેશે। તો અહીંથી આપણે નીચેની સાઈડ આવી જઈએ તો અહીંથી દોસ્તો તમને આપણે ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરજો। ત્યારબાદ દોસ્તો અહીંથી તમને 7 સેકન્ડ જોવા મળી જશે। તો અહીંથી દોસ્તો જે સેકન્ડ છે તેમાં 0 સેકન્ડ થઈ જવા દેવાના રહેશે। તો અહીંથી આપણે જે સેકન્ડ પડી રહી છે તેને 0 સેકન્ડ થઈ જવા દે। ત્યારબાદ દોસ્તો તમને ક્લિક ટુ ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરજો। તમે તેના પર ક્લિક કરશો એટલે દોસ્તો તમારું લાસ્ટ પેજ ઓપન થઈ જશે। અહીંયા એડ જોવા મળશે, તેને સ્કીપ કરી નાખજો। ત્યારબાદ દોસ્તો ફરી તમારે નીચેની સાઈડ આવી જવાનું રહેશે। તો આપણે નીચેની સાઈડ તમે જેવા આવશો અહીંયાથી આપણે નીચેની સાઈડ, ત્યારબાદ દોસ્તો તમને અહીંયાથી ફરી તમને આપણે અહીંયાથી જે ફૂલ પ્રોજેક્ટ ડાઉનલોડની લિંક જોવા મળી જશે। આપણે સિમ્પલ તમારે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે। તો અહીંયાથી ફૂલ પ્રોજેક્ટની જે લિંક છે તેના પર ક્લિક કરશો એટલે તમે રીડાયરેક્ટિંગ થઈ જશો, જે તમારો અલાઇટ મોશન એપ છે તો અહીંયાથી ઓટોમેટિક ઓપન થઈને આવી જશે। આપણે ત્યારબાદ દોસ્તો તમારી સામે અહીંયાથી આપણે થોડું વેટ કરવાનું રહેશે। ત્યારબાદ દોસ્તો તમારી સામે અહીંયાથી વેરીફાઈડ લિંક લખાઈને આવી જશે। ત્યારબાદ ઇમ્પોર્ટનો ઓપ્શન જોવા મળી જશે। આપણે વેરીફાઈડ લિંક લખાઈ ગયું, ત્યારબાદ એ ઇમ્પોર્ટનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરી પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી નાખજો। ત્યારબાદ અહીંયા પ્લસની નજીક અહીંયા પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરી પહેલા નંબરનો પ્રોજેક્ટ જોવા મળી જશે। તો તે પ્રોજેક્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે। પહેલા નંબરના પ્રોજેક્ટ પર ક્લિક કરશો એટલે દોસ્તો તમારી સામે કંઈક આપણે પ્રોજેક્ટ ઓપન થઈને આવી જશે। ત્યારબાદ દોસ્તો તમે અહીંયાથી જોઈ રહ્યા છો કંઈક આપણે તમારે જે કલર છે મિત્રો તમને જોવા મળી જશે દોસ્તો। તો આપણે કલર જોવા મળી જાય ત્યારબાદ દોસ્તો તમારે શું કરવાનું રહેશે, તો દોસ્તો આપણે કલર જોવા મળી જાય ત્યારબાદ દોસ્તો તમારે અહીંથી નીચેની સાઈડ આવી જવાનું રહેશે। તો અહીંથી આપણે નીચેની સાઈડ આવી જાય, તો અહીંથી દોસ્તો આપણે નીચેની સાઈડ આવ્યા બાદ દોસ્તો તમારે અહીંથી આપણે નીચેની સાઈડ આવી જવાનું રહેશે લાસ્ટની અંદર। ત્યારબાદ દોસ્તો તમને અહીંથી લેયર જોવા મળી જશે। આપણે તો અહીંયાથી દોસ્તો જે લેયર જોવા મળી રહ્યા છે તેની અંદર મિત્રો આપણે અહીંયાથી ફોટો એડ કરવાનું રહેશે। તો કઈ જગ્યા પર ફોટો એડ કરવાનું તે પણ બતાવીશું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોતા રહેજો। તો અહીંયાથી દોસ્તો તમને બીટમાર્ક કરવાની અહીંથી આપણે ઓલરેડી ઇફેક્ટ લગાવીને આપી છે, કોઈ પણ છેડછાડ કરવાની જરૂર નથી, માત્ર એક ફોટો એડ કરવાનો રહેશે। તો ફોટો એડ કઈ રીતે કરવો તે પણ બતાવીશું। તો ફોટો એડ કરવા માટે સ્ટાર્ટિંગમાં આવી જવાનું રહેશે સૌપ્રથમ। તો અહીંથી આપણે સ્ટાર્ટિંગમાં આવી જઈએ, સ્ટાર્ટિંગમાં આવ્યા બાદ નીચેની સાઈડ આવી જવાનું। ત્યારબાદ દોસ્તો સોંગની પર આપણે ગ્રુપ જોવા મળશે, આ ગ્રુપ પર ક્લિક કરજો। ગ્રુપ પર ક્લિક કર્યા બાદ એડિટ ગ્રુપનો ઓપ્શન ખુલીને આવી જશે, તો તેના પર ક્લિક કરજો। ત્યારબાદ આપણે ટાઈપ કરશો એટલે આપણે જોવા મળી જશે। તો સિમ્પલ જે લાલ કલર છે તેના પર ક્લિક કરી તેને ડિલીટ કરી દેજો। ત્યારથી ડિલીટ કરશો એટલે આપણે થઈ જશે। ત્યારબાદ આપણે સ્ટાર્ટિંગમાં આવી જવાનું રહેશે। તો અહીંયાથી આપણે સ્ટાર્ટિંગમાં આવ્યા બધા પ્લસના ઓપ્શન પર ક્લિક કરી મીડિયાના ઓપ્શનમાં જે અહીંયાથી જે કોઈ ઇમેજ લેવાનો હોય તે ઇમેજ પર ક્લિક કરી દેવાનું। ત્યારબાદ અહીંયા બિંદુ જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું। ત્યારબાદ આપણે તમારા ફોટાને થોડો મોટો કરી લેવાનો, તેના ઓપ્શન પર 2 વાર ક્લિક કરી લાસ્ટમાં આવી જશો। ત્યારબાદ દોસ્તો ફોટા પર ક્લિક કરી આપણે નીચેની સાઈડ લઈ આવશો એટલે આપણે સાઈડની અંદર ફોટો થઈ જશે। ત્યારબાદ દોસ્તો બેક આવી જવાનું રહેશે। જેવા તમે બેગ આવશો ત્યારબાદ દોસ્તો તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે। અને અહીંયાથી આપણે બીટમાર્ક કરવાની જે ઇફેક્ટ લગાવેલી છે તે પણ ઓલરેડી લાગીને આવી જશે દોસ્તો। તો દોસ્તો તમે અહીંયાથી આપણે તમારો ફોટો એડ કરી નાખશો એટલે તમારું સ્ટેટસ અહીંયાથી બનીને રેડી થઈ જશે એકદમ। ત્યારબાદ દોસ્તો તમારે માત્ર સ્ટેટસને સેવ કરવા માટે અહીંયાથી તીરનો ઓપ્શન આપેલો છે, તેના પર ક્લિક કરી તમે અહીંયાથી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી સ્ટેટસને એક્સપોર્ટ કરી શકો છો દોસ્તો। તો દોસ્તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દોસ્તો આપણે બધા વિડીયોની અંદર માત્ર ફોટો ચેન્જ કરી અને તમને સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડી દેતા હોય છે। તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરવાનું ભૂલતા નહીં।